અને એ તમારી દીકરી માટે જ, તમારી દીકરીનો તેના માટે જ જન્મ થયો છે. એટલે તમે હવે એને પહોંચો અને તમારી દીકરી એ વરરાજાને સોંપો. અંતે સમાધાન થયું અને શિવ પાર્વતીનો વિવાહ સંપન્ન થયો. અને શિવ પાર્વતી ત્યાંથી કૈલાસ પર્વત ગયા અને ત્યાં એમના પોતાનું જીવન ફરીથી જીવવા મળ્યા. આ શિવ પાર્વતીના વિવાહની કથા આપણે સાંભળી. શાસ્ત્રમાં 4 વર્ણ બતાવી છે. એ 4 વર્ણ કોણ? બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. બ્રાહ્મણ વર્ણમાં તો એવું કહેવાય છે કે બ્રાહ્મણ એ શિક્ષક છે, ક્ષત્રિય એ રક્ષક છે, વૈશ્ય એ પોષક છે અને શૂદ્ર એ સેવક છે. ઘણા લોકો મહાદેવના મંદિરમાં જવા માટે પરાપરી કરતા હોય, સમજો. પણ શાસ્ત્રમાં એવું બતાવ્યું છે કે બ્રાહ્મણ મંદિરની અંદર જઈને જે પૂજા પાઠ કરે અને એનું જે ફળ બ્રાહ્મણને મળે છે, એ ક્ષત્રિય ગર્ભદ્વાર અને નંદી એની વચ્ચેની પગે લાગે ને તો બ્રાહ્મણ જે પૂજા કરે એટલું પુણ્ય પેલાને મળે, ક્ષત્રિયને. વૈશ્ય જે જગ્યા પર આપણે ઘંટ વગાડીએ ને નંદીની એ બેની જગ્યાની વચ્ચે ત્યાં ઉભા રહીને જો તમે પગે લાગો તો બ્રાહ્મણ જે પૂજા કરે એટલું પુણ્ય વૈશ્યને મળે છે. અને શૂદ્ર ખાલી ધજાના દર્શન કરે તો બ્રાહ્મણ અંદર જે પૂજા કરે છે એટલું પુણ્ય તમને પ્રાપ્ત થાય છે. એટલે ઘણી વખત આપણે મહાદેવજીની પૂજા કરવા માટે તલ પાપડ થઈએ છે, પણ બને તો તમે બહારથી પણ પગે લાગશો ને તો તમને એટલું જ પુણ્ય પ્રાપ્ત થશે. અને હવે માર્કંડ મુનિ યુધિષ્ઠિર રાજાને નર્મદાજીના 7 કલ્પની વાત કરે છે. કલ્પ એટલે શું? તો કે જે આ પૃથ્વી આપણને દેખાય છે એ પૃથ્વી પર જલજલ બંબાકાર થઈ જાય. 4 યુગ 1000 વખત જાય ત્યારે બ્રહ્માજીનો 1 દિવસ થાય. તે મુજબ રાત્રિ પણ એ રીતે ગણાય છે. 4 યુગ એટલે સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલયુગ. હવે બ્રહ્માજીની રાત્રિ આવે એટલે યુગ બંધ થાય અને બ્રહ્માજીનું સવાર થાય એટલે પછી દુનિયા દેખાતી થાય. તો એ કથા માર્કંડ મુનિ યુધિષ્ઠિર રાજાને 7 કલ્પની કથા કહે છે. માર્કંડ મુનિએ નર્મદાજીની સાથે જુદા જુદા અનુભવો થયેલા એ અનુભવની કથા કહે છે. એક વખત પ્રલયની અંદર 12 સૂર્ય તપે, વનસ્પતિઓ, ઔષધિઓ, તમામ વસ્તુઓ સુકાઈ ગઈ, ગરમી પડી એમાં. સરોવરો સુકાઈ ગયા, જગતનો પ્રલય થયો, જલજલ બંબાકાર થયું. અને એ સમયે હું પાણીની અંદર, માર્કંડ મુનિ આ બધું યુધિષ્ઠિર રાજાને કહે છે કે હું પાણીની અંદર ડૂબકા ખાઉં, મારી અંદર મારા મુખમાં, આંખમાં, કાનમાં બધું પાણી ભરાઈ ગયું. હું ગભરાઈ ગયો અને તે સમયે એક મોટો માછલો ત્યાં આવ્યો. એ માછલો નહીં પરંતુ સાક્ષાત પરબ્રહ્મા પરમાત્મા મને કહ્યું કે તું ગભરાઈશ નહીં, તું મારી પાસે આવ. હું તરતો તરતો
એની પાસે ગયો અને મેં માછલા પાસે ગયો. એ માછલાએ ઊંડો શ્વાસ લીધો અને એ માછલાના મુખમાં હું બેસી ગયો, પેટમાં ઉતરી ગયો, માછલાના મુખમાં. રહ્યા મેં જોયું અને જોયા કર્યું કે એક સુંદર એક નગર, ત્યાં નદી વહે. એ નદીમાં એમાં મેં સુંદર એક નગર જોયું. ત્યાં ગઈ મગરો અને કાચબાઓ ફર્યા કરતા હતા. તેમાં એક સુંદર સ્ત્રી, શ્યામ વર્ણ, ત્યાં મેં જોઈ. ખડખડ હસે અને એક વહાણમાં પોતાના બંને પગ મૂકી દબાવી ને ઊભી હતી. એ કન્યાએ મનુ મહારાજને કહ્યું, હે મનુ મહારાજ, અહીંયા તમે આવો, મારી પાસે આવો, તમે આ વહાણમાં બેસી જાઓ. મનુએ કહ્યું કે તમે કોણ છો? ત્યારે તમારો પરિચય આપો. કન્યાએ કહ્યું કે તમે મને ના ઓળખી, હું નર્મદા છું, તમે મારા શરણે આવ્યા છો, આ વહાણમાં બેસી જાઓ, તમે ગભરાશો નહીં, આ વહાણમાં તમારા માટે હું લાવી છું. પ્રલય રહેશે ત્યાં સુધી તમે આ વહાણમાં રહેજો, બેસવાનું છે. આ વહાણમાં ભાગવાનું નથી, તમે એમાં બેસો. માર્કંડ બોલ્યા કે હું અને મનુ મહારાજે વહાણમાં બેઠા. વહાણમાં બેસી મહાદેવજીનું ધ્યાન ધરી સ્તુતિ કરી. મહાદેવજી 5 મુખવાળા હવાથી 5 મંત્ર વડે અમે સ્તુતિ કરી. કરતા કરતા પ્રલયના દુઃખ અમે ભૂલી ગયા. અમે અતિ શાંતિ થઈ, આનંદ થયો. વહાણમાં મનુ ભગવાન સાથે સંવાદ કરતા કરતા મનુ મહારાજે ને મેં પૂછ્યું કે અમને વહાણમાં બેસાડીને આશ્રય આપ્યો તે કન્યા કોણ છે, અને એમ પરિચય આપો ને. અને આ કોણ છે? પ્રલયમાં બધી નદીઓ સુકાઈ ગઈ અને આ જીવતી રહી. ત્યારે મનુ મહારાજે કહ્યું કે હું એમાં પરિચય આપું છું. આ કન્યા સાક્ષાત મહાદેવજીની દીકરી છે અને આ જન્મની કથા છે. એક વખત મહાદેવજી પોતે મનમાં એવું અનુભવે છે કે મારી ત્યાં સંતાનની અંદર દીકરીનું સુખ નથી, મારી સંતાનમાં 2 દીકરા છે. મહાદેવજીને આવો મનમાં વિચાર આવ્યો કે ગણપતિ અને કાર્તિક એ 2 દીકરા હતા, પણ મહાદેવજીને ત્યાં દીકરી નહોતા. મહાદેવજીને મનમાં વિચાર આવ્યો કે મારી ત્યાં સંતાનની અંદર દીકરી નહીં થાય. મહાદેવજીએ બાધા રાખી કે મારી ઘેરે જો સંતાનમાં એક કન્યા થશે તો હું 10 બ્રાહ્મણની દીકરીને કન્યાદાન આપીશ. આવી શિવજીએ બાધા રાખી. અને કોના માટે રાખી? તો કે કન્યાનો જન્મ થાય માટે. હવે અત્યારે જો તમે ઉલટું છે,
કન્યા હોય તો આપણે કઢાઈ નાખીએ છીએ. બધાને દીકરા જોઈએ. શું જોઈએ છે? બધા દીકરા હશે તો કન્યા વગર કરશે હું? હા, શિવજીએ દીકરી માટે બાધા રાખી, બોલો. અને આપણે દીકરા માટે બાધા રાખી. માતા, મહાદેવ, ભુવા, જાગરિયા ગમે તેમ કરી એક દીકરો પ્રાપ્ત થવો જોઈએ, બસ આવી બાધા આપણે રાખીએ છીએ. અને મહાદેવજીએ દીકરી માટે બાધા રાખી કે મારી ત્યાં જો સંતાનમાં દીકરી થશે તો હું 10 બ્રાહ્મણને દીકરીઓને કન્યાદાન આપીશ. આવી બાધા રાખી એ શિવજી જગતના કલ્યાણ માટે વિંધ્યાચલ પર્વત પર પોતે તપશ્ચર્યાનો આરંભ કર્યો. વિંધ્યાચલ પર્વતમાં મેકલ નામનું શિખર છે અને મેકલ નામના શિખરમાં જઈ પોતે અનાદિકાળ સુધી તપ કર્યું. અને એ તપ કરવાથી શિવજીને પરસેવો થયો અને એ પરસેવો માથામાંથી ઉત્પન્ન થયો અને એ પરસેવો માથામાંથી ઉત્પન્ન થઈ એમને છાતી પર પડ્યો અને એ છાતી પર એ પરસેવાના જે બિંદુ પડ્યા અને એ બિંદુમાંથી એક કન્યાનો જન્મ થયો. એ કન્યામાં નર્મદા, રુદ્રદેહા નર્મદા. રુદ્રજીના દેહમાંથી જે પરસેવો ઉત્પન્ન થયો અને એ પરસેવામાંથી એમને એક કન્યા જોઈ. જ્યાં ખુલી એમને એક કન્યાના દર્શન થાય છે. એ વેલો નીકળ્યો પરસેવાના રેલામાંથી, હૃદય પર પડવાથી પરસેવાના રેલામાં મેકલ પર્વત પર પડ્યા. અને તે સમયે ઉત્તરાયણનો સૂર્ય હતો, માઘ માસ હતા, શુક્લ પક્ષ હતો, સાતમ ને રવિવાર હતા, મધ્યાહ્ન કાળ હતો, અશ્વિની નક્ષત્ર હતું અને મકરનો સૂર્ય હતો. તે સમયે પરસેવામાંથી માં નર્મદાજીની ઉત્પત્તિ થઈ અને તે વખતે આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ. બધા દેવો અપ્સરાઓ નૃત્ય કરવા લાગ્યા. નર્મદાજીના જન્મનો આ પ્રાગટ્ય થયું. નર્મદાજીનો જય જયકાર થયો. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. આમાં નર્મદાજીના જન્મનો ઉત્સવ એની કથા થઈ. નર્મદાજીનો જન્મ થયો. નર્મદાજીએ મહાદેવજીના ચરણમાં નમસ્કાર કર્યા. પછી મહાદેવજીને પ્રસન્ન કરવા માટે 10,000 વર્ષ લગીને માં નર્મદાજીએ તપ કર્યું અને એ તપ કરવા વડે કરી મહાદેવજી પ્રસન્ન થયા. અને મહાદેવજીએ એ દીકરીને કહ્યું માગ માગે તે આપો. પોતાની દીકરી નર્મદાજીને કહ્યું માગ માગે તે આપો. નર્મદાજી નમસ્કાર કરી કહેવા લાગ્યા માગું તે તમે મને આપશો? નર્મદાજી કહ્યું કે હું અજર અમર નું વરદાન આપો, સાથે મારું મૃત્યુ ન થાય. આજની તારીખે નર્મદાજીનું મૃત્યુ નથી. મારા બંને કિનારા પવિત્ર રહે. હું દક્ષિણની ગંગા કહેવાઉં. મારા કિનારા પર જે મનુષ્ય જપ તપ કરે તેમને જલ્દીથી ફળ પ્રાપ્ત થાય. મારા જળમાં હજારો તીર્થ નિવાસ કરે. મારા જળમાં સ્નાન કરે. બધા તીર્થો સ્નાન કર્યા કરે અને એનું ફળ પ્રાપ્ત થાય. રેવા તટે
તપપુરિયા મરણ જાહ્નવી કરે, મારા જળમાં સ્નાન કરે તેને બ્રહ્મ હત્યા જેવા પાપોમાંથી મુક્તિ મળે. નર્મદાજીનું જળ જે પથ્થરને સ્પર્શ કરે એ પથ્થર શિવ સમાન બને. તે પથ્થર શિવ સમાન બને, શિવલોકની પ્રાપ્તિ થાય. દરેક મનુષ્ય, જીવ, જંતુ, તંતુ બધાની મુક્તિ થાય. આ બધા વરદાનો મને આપો. ભગવાને કહ્યું તથાસ્તુ. આ બધા વરદાનો ભગવાન પાસેથી મા નર્મદાજીએ વરદાનો લીધા અને ત્યાર પછી એ નર્મદાજી ધીરે ધીરે મોટા થવા મળે. અને એ નર્મદાજી અમરકંટકથી નીકળી ભરૂચ પાસે દેવાસાગર સાથે એમનો સંગમ થાય છે. રુદ્રવર્તક તીર્થ સૌ પ્રથમ નર્મદાજીના કિનારે એક કપિલા નદીનો સંગમ થાય છે. આ સંગમ સ્નાન કરીશું, પણ યુધિષ્ઠિર રાજાએ પ્રશ્ન કર્યો, હે માર્કંડ મુનિ, એ વખતે શિવ પાર્વતી તીર્થમાં સ્નાન કરવા ગયા અને સ્નાન કર્યા પછી એમના કપડાં, જે શિવ પાર્વતીના કપડાં હતા, એમાં કસ્તુરી, ચંદન, બ્રાસ વગેરે સુગંધી પદાર્થો વાળા કપડાં હતા. એ કપડાં માં નર્મદાજી સ્નાન કરી એ કપડાને ઝબોળે છે અને એમાંથી જે પાણી પડે છે એ પાણીને ભોખરું કહેવાય. અને એ ભોખરું એ નદી કપિલા છે. એટલે પહેલો સંગમમાં નર્મદા અને કપિલા, આ બે નદીનો સંગમ ત્યાં આગળ થાય છે. એ પહેલા સંગમમાં આપણે સ્નાન કરીશું. બધા નર્મદા અને કપિલા નદીનો સંગમ થાય છે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. આ પહેલા સંગમમાં આપણે સ્નાન કર્યું. માં નર્મદાજી એ ભોળાનાથના દીકરી છે. દીકરીનું એક પાત્ર એવું છે કે બધાના હૃદયને સ્પર્શ કરે છે. માતા પિતા જ્યારે દીકરીના લગ્ન કરે ને અને દીકરીની વિદાય આવે ત્યારે દીકરી અને જમાઈ લગ્ન પત્યા પછી ઘેરે થાપા મારે. હા, અને દીકરી એના બાપને એવું કહે છે કે આ જે કઈ મિલકત છે એમાં મારો કોઈ ભાગ નહીં. આજે હું આ થાપાનું નિશાન છોડી અને મારા સાસરે જઉં છું. આપણે લોકો નવો દસ્તાવેજ કરીએ, નવું મકાન લેતા હોય, નવું ખેતર લેતા હોય, તો એ દસ્તાવેજ કરવા જઈએ ને તો એક અંગૂઠાનું નિશાન આપીએ અને એમાં એ ઘર આપણા બાપ પોતાનું થઈ જાય. દીકરી તમે વિચારો કે બાપના ઘેરે આખા બે હાથના પંજાનું નિશાન છોડી અને પોતાના સાસરે ચાલી જાય છે. દીકરી જ્યારે એના મંગળ ફેરા ફરે ત્યારે એના 4 ફેરા ફેરવવામાં આવે છે. એક ધર્મ, અર્થ, કામ ને મોક્ષ. ચોથા ફેરે દીકરી આગળ જાય છે અને દીકરી કહે છે કે હું આવનારી 7 પેઢીઓને તારીશ અને એ લોકોનો મોક્ષ હું કરાવીશ. એટલે છેલ્લો ફેરો મોક્ષનો બતાવ્યો છે. એક બ્રાહ્મણે દીકરીના બાપને કહ્યું કે કાકા તમારે કાલે દીકરી પરણાવવાની છે ને,
એટલે તમે અપવાસ કરજો. પેલા દીકરીના બાપે કહ્યું કે કાલથી મારી દીકરી સાસરે ચાલી જશે, એટલે મારે અપવાસ જ કરવાના છે. મારી દીકરી સાસરે જશે ને પછી મને ખાવા નહીં ભાવે. બાપ રડે છે. દીકરી એક વિદાય, દીકરીની વિદાય છે ને એ બહુ વસમી છે. દીકરી તમારા આંગણામાં જન્મે, 18 વર્ષ લગીને મોટી થાય અને એને પારકાને ઘેરે જવાનું આવે, તમે વિચારો કે બાપની ઘેરે કેટલી ખાટકી રહી હોય. આજે કોઈ આપણા હગાવાલાની ઘેરે ગયા હોય ને, એક રાત નથી રહેતા. આપણે સમજો, આપણે એમ કહીએ ના મને તો અહીં નહીં ગમે, હા આખો દિવસ હું રહીશ, રાત પડે એટલે મને તો મારી ઘેરે જ જવા જોઈએ એમ. ને તમારી દીકરી પરણી એના મા બાપને છોડવાના, પિયરના બધા સુખ છોડવાના, અને એ દીકરી પરણી ને પોતાના સાસરે જાય. દીકરીએ કેટલા લાડ પ્યાર પોતાના પિતાની ત્યાં લાડ પ્યારમાં ઉછરી હોય, અને એ બધું છોડી ને સાસરે જવાનું આવે. તમે વિચારો કે સ્ત્રીનું મન કેવું ભગવાને બનાવ્યું છે કે અહીંયા આગળ બાપના ઘેરે જે કંઈ હસતી રમતી કૂદતી એ દીકરી પોતે સાસરે જવા માટે તૈયાર થાય, અને સાસરિયા કેવા મળશે ભગવાન જાણે. પોતાના ભાગ્ય પર છોડી દે. સમજો કે જેવી સાસરી મળે પછી ગરીબ મળે, પૈસાદાર નહીં મળે, જે મળે સુખો રોટલો મળે કે જે મળે એ ખાઈ લે છે. એટલે કહેવાય છે દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ ઓ દીકરી તારા વાલનો દરિયો જીવન ભર છલકાય. પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જાય. એક જ સ્મિતમાં તારા ચમકે મોતી રાહ જાય. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ ઓ ઢીંગલા સાથે રમતી ઢીંગલી જેવું મારું બાળ. રમતા થાકીને ભૂખ લાગે તો રાખું ખીર તૈયાર. ભૂખમાં તારા લાગે મને પરીનો અવતાર. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુરે તો રાત પડે જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ ઓ
कहती सदाई पराई होती, जल्दी नैयर से ले जाओ कहार पिया मिलन की रुत आई। चलो रे डोली उठाओ कहार पिया मिलन की रुत आई। काली घेरी वाली फिगर गुंगरो थईने गुंगे, बापा पगली चलावता बापनो हૈયું झूमे। દીકરી તું તો માત પિતાનો સાચો છે આધાર, દીકરી મારી લાડવાળી લક્ષ્મીનો અવતાર। તે સુએ તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાળી, દીકરી મારી લાડકવાળી, દીકરી મારી લાડકવાળી। દીકરી બધા જ પિતાના ઘરના સુખ છોડી ને સાસરે જાય છે। એ માં નર્મદા અમરકંટકનો એક મહિમા। નર્મદાજીએ જન્મ લીધો ત્યાં આગળ એક વખત શિવ પાર્વતી બેઠા હતા અને શિવજીએ પાર્વતીને કહ્યું કે હવે સંહાર કરવાનો સમય આવી ગયો છે, તમે આ પૃથ્વીનો સંહાર કરો પાર્વતી। પાર્વતીએ કહ્યું કે હું માં છું, મારાથી લોકોનો સંહાર કેવી રીતે થશે? શિવજીને ગુસ્સો આવ્યો કે તું મારી વાત માનતી નથી। અને પાર્વતીએ શિવજીને ગુસ્સે થતા જોયા અને પાર્વતીજીએ મહાકાળીનું સ્વરૂપ લીધું અને બધા દેવોનો નાશ કર્યો, બધા દેવોના કટકા કર્યા અને એ કટકા દેવોને એવું કહેવાય છે કે અમરાઓ, અમર જે થઈ જાય એ દેવ, એ અમરાઓના કટકા કર્યા અને એ કટકા ઉપરથી આકાશમાંથી નીચે પડ્યા અને એ કટકા જે જગ્યા પર પડ્યા એ જગ્યાનું નામ છે અમરકંટક। આપણે બધા કહીએ છીએ કે નર્મદાજીનું ઉદ્ગમ સ્થાન કયું? અમરકંટક। એ અમરકંટકની ઉપર જે દેવોના ટુકડા થઈને પડ્યા અને જે કટકા થયા એ કટકા મેકલ પર્વત ઉપર જઈને પડ્યા અને એ જગ્યાનું નામ થયું અમરકંટક, એટલે એને અમરકંટક કહેવાય છે। ત્યારબાદ દિવસે દિવસે નર્મદાજી મોટા થયા। નર્મદાજીના લગ્ન માટે પિતા મૈકલ રાજાએ એક શરત મૂકી કે મારી દીકરી નર્મદા માટે જે કોઈ રાજકુમારનો દીકરો ગુલાબ કાવલીનું ફૂલ લાવી આપશે એની સાથે હું મારી દીકરી નર્મદાનું લગ્ન કરાવીશ। એક સોનભદ્ર નામનો રાજાનો પુત્ર રાજા એ આ ગુલાબ કાવલીનું ફૂલ લાવી મેકલ રાજાને આપે છે। મેકલ રાજાને કહ્યું કે રાજા, તમે જે શરત મૂકી હતી એ પ્રમાણે મેં તમને આ ગુલાબ કાવલીનું ફૂલ લાવીને આપ્યું, હવે તમારી દીકરીના લગ્ન મારી સાથે કરાવો। મેકલ રાજાએ માં નર્મદાજીના લગ્ન સોનભદ્રની સાથે નક્કી કર્યા। નર્મદાજીને મનોમન ઈચ્છા થઈ કે મારો પતિ કેવો હશે, એટલે નર્મદાજીએ પોતાની દાસીને કહ્યું કે જોઈલા દાસી, તું મારી પાસે આવ અને મારું જે જગ્યા પર લગ્ન નક્કી થયું છે
એ જગ્યા પર તું જા અને મેકલ રાજા એ પુત્ર કેવો છે તે તું મને આવીને કહે. જુહિલા દાસીએ કહ્યું કે હું તો નર્મદાજી તમારી દાસી છું, મારી કને તો કોઈ એવા વસ્ત્ર છે નહીં. મારી કને કોઈ એવા વસ્ત્ર છે નહીં સારા કે હું પહેરી અને સોનભદ્ર રાજા પાસે જઈ શકું. યુક્તિથી એ જ વિલાએ નર્મદાજીનો જે શણગાર હતો, નર્મદાજીની જે સાડી હતી એ પેલી જુહિલા દાસીએ ધારણ કરી, નર્મદાજીના બધા આભૂષણ ધારણ કર્યા અને એ આભૂષણ ધારણ કરી ને સોનભદ્ર રાજા પાસે ગયો. એ રાજાને થયું કે સાક્ષાત આ નર્મદા મને મળવા આવ્યા. એટલે સોનભદ્ર એ જુહિલા દાસીના પ્રેમમાં પડ્યા. દાસી કહેતી નથી કે હું નર્મદા નથી. સોનભદ્ર સમજે કે નર્મદા મને મળવા આવ્યા.